नमस्कार વિદ્યાર્થી મિત્રો, આજે આપણે છે ચેપ્ટર નંબર 5 એનો ભાગ નંબર 2 ભણવા જઈ રહ્યા છે કે એમાં છે સ્થિર ખર્ચ અને અસ્થિર ખર્ચ છે એના વિશે આપણે અભ્યાસ કરવાનો છે। આગળના લેક્ચરમાં આપણે સ્થિર ખર્ચ વિશે ભણી ગયા અને આપણે પાઠની શરૂઆત કરી ત્યારે આવક અને ખર્ચ, હવે કોઈ પણ પ્રકારની પેઢી હોય, કોઈ પણ પ્રકારની કંપની હોય તો એમાં છે ખર્ચ જરૂરી છે ને, કે આવક નહીં હોય તો ખર્ચ નહીં થાય, ખર્ચ નહીં હોય તો આવક નહીં થાય। केम काई पण वस्तुनुं उत्पादन करवुं पड़शे तो एना माटे पहेला आवक जरूरी छे। आवक हशे, एनी पासे मूडीरोकाण करवा माटे नाणा हशे तो ए खर्च करी शकशे, आवक मेळवी शके। मूडीरोकाण करशे तो एमांथी एने व्याज मळे, नफो मळे अने एमांथी ए खर्चा करी शके। तो आजे आपणे भणवानुं छे अस्थिर खर्च। तो चालो पहेला तो याद करो स्थिर खर्च कोने कहेवाय। तो स्थिर खर्च एटले के उत्पादनमां छे वधारो करो के घटाडो करो, खर्चमां काई पण फेरफार न थाय तेने शुं कहेवाय, स्थिर खर्च कहेवाय। के खर्च घटे पण नहीं अने वधे पण नहीं, तमे उत्पादन वधारशो के घटाड़शो तो छे ई खर्च में काई पण फेरफार नहीं थाय। दाखला तरीके जमीननुं भाड़ू, जमीननुं भाड़ू तमे छे अत्यारे आ परिस्थिति में एम कही शकशो के कोरोना चालतो हतो एटले 3 महीना सुधी अमे अमारुं उत्पादन बंध राख्युं हतुं, एटला माटे अमे जमीननुं भाड़ू नहीं दईए। चालशे एम? नहीं, नहीं चाले। पछी श्रमिको छे तो श्रमिकोने वेतन देवानी ना पाड़ी शकशो नहीं। अब तमे उत्पादन नथी कर्युं छतां तमारी कंपनीमां कार्य करता था तो आ बधा स्थिर खर्च छे, जे तमे उत्पादन करशो के नहीं करो तो आवा खर्चो तो आपणे रहेशे ज ते। हवे जोवानुं छे अस्थिर खर्च। हवे जो स्थिर खर्च छे एनाथी अपोजिट छे अस्थिर खर्च छे। तो स्थिर खर्चने छे फिक्स कॉस्ट कहेवाय छे अने अस्थिर खर्चने वेरिएबल कॉस्ट कहेवाय छे। तो आ कॉस्टमां आपणे जोईए के उत्पादन वधता जे खर्च वधे अने उत्पादन घटता जे खर्च घटे। जो उत्पादन वधे तो एनी साथे खर्चमां पण वधारो थाय अने उत्पादन घटे तो एनी साथे खर्चमां पण घटाडो थाय, एटले के वधे तो वधारो अने घटे तो घटाडो। त्यारे उत्पादन शून्य होय तो खर्च पण शून्य थाय। जो उत्पादन वधे तो वधारो, उत्पादन घटे तो घटाडो, उत्पादन खर्च शून्य तो સામે છે એ આવક પણ શૂન્ય એટલે કે ઉત્પાદન પણ શૂન્ય, તેને અસ્થિર ખર્ચ તરીકે ઓળખવામાં આવે છે। જો સાવ સહેલી વ્યાખ્યા છે ને, ઓલામાં તો એમ હતું કે ઉત્પાદન ખર્ચ છે એમાં વધારો અથવા ઘટાડો થાય પણ ખર્ચમાં કાંઈ પણ ફેરફાર થતો નથી, તેને આપણે સ્થિર ખર્ચ તરીકે ઓળખતા હતા। પણ હવે આમાં અસ્થિર ખર્ચ એટલે કે ઉત્પાદન વધતાની સાથે છે એ ખર્ચ પણ વધશે, ઉત્પાદન ઘટતાની સાથે ખર્ચ પણ ઘટશે। ઉત્પાદન શૂન્ય હશે તો પણ ખર્ચ પણ શૂન્ય હશે, તો તેને શું કહેવાય છે? અસ્થિર ખર્ચ તરીકે ઓળખવામાં આવે છે। એક માટની વ્યાખ્યા બને કે સ્થિર ખર્ચ એટલે શું અથવા તો અસ્થિર ખર્ચ એટલે શું। દાખલા તરીકે કાચો માલ। હવે જો કાચો માલ છે તમે લાવશો તો તમે ઉત્પાદન કરી શકશો ને, કાચા માલ માટે ખર્ચો કરવો પડશે। કાચો માલ લાવ્યા તો તમે ઉત્પાદન વધારશો, કાચો માલ ઓછો છે તો ઓછું ઉત્પાદન કરશો, કાચો માલ છે જ નહીં તો ઉત્પાદન શેનું કરશો? કાંઈ વસ્તુ બનશે નહીં। હવે છે કાંઈ પણ કાપડ બનાવવું છે તો કાપડ બનાવવા માટે શું જોશે? રૂ છે। આપણે જોશે કપાસ, તો કપાસ હશે તો તમે કાપડનું ઉત્પાદન કરી શકશો। કપાસ જો પુષ્કળ પ્રમાણમાં મળી રહેશે તો તમે એનું ઉત્પાદન વધારી દેશો, કપાસ એ ઓછા પ્રમાણમાં મળશે તો તમે છે એનું ઉત્પાદન ઘટાડશો, અને કપાસ છે એ મળશે જ નહીં તો કાપડનું ઉત્પાદન જ નહીં થાય। તો આને અસ્થિર ખર્ચ તરીકે ઓળખવામાં આવે। આપણે આની અનુસૂચિ જો આપી જ છે, પુસ્તકમાં પણ આપી છે। ઉત્પાદનના એકમનું પ્રમાણ જુઓ, ઉત્પાદનના એકમનું પ્રમાણ 0 થી 50 સુધી આપણને આપ્યું છે। ઉપરાંત કુલ અસ્થિર ખર્ચનું પ્રમાણ, વેરિયેબલ કોસ્ટ આપેલી છે તો એમાં જોઈ શકીએ કે ઉત્પાદનનું પ્રમાણ અને બંને સરખાવો તો જો ઉત્પાદનના એકમનું પ્રમાણ 0 હતું ત્યારે અસ્થિર ખર્ચ પણ 0 જોવા મળ્યું, પરંતુ જો 10 રૂપિયા એટલે કે 10 એકમનું પ્રમાણ છે એટલે કે 10 ઉત્પાદક એકમ થયા તો સામે છે અસ્થિર ખર્ચ પણ કેટલું થયું? 80, એટલે કે જેમ વધારશો એમ વધશે। કાચો માલ તમે છે ટન 1 લાખ ટનનો લાવ્યો હોય તો સામે છે એનું 5 લાખ ટન જેટલું ઉત્પાદન થઈ શકે, એમાંથી જે એ રીતના કરતા હોય એ રીતના। હવે જો એની આપણે છે અનુસૂચિ દ્વારા છે આકૃતિ કઈ રીતના બને, આને શું કહેવાય છે? ટીવીસી રેખા, એટલે કે કુલ અસ્થિર રેખા, ટોટલ વેરિયેબલ કોસ્ટ, એની રેખા। તો ચાલો આપણે જોઈએ કે ઉત્પાદનના એકમનું પ્રમાણ અને કુલ અસ્થિર ખર્ચ આપણે દર્શાવ્યા છે। તો જો અહીંયા કુલ અસ્થિર ખર્ચ છે, કુલ અસ્થિર ખર્ચ ટૂંકમાં લખું છું, અને અહીંયા છે ઉત્પાદનના એકમનું પ્રમાણ। તો આપણે અહીંયા જોઈ શકીએ છીએ કે જ્યારે પણ જે 0 ઉત્પાદન હતું
ત્યારે છે એ શું થયું કે એકમનું પ્રમાણ ઝીરો હતું, ત્યારે સામે કુલ જે સ્થિર અસ્થિર ખર્ચ છે એ પણ ઝીરો હતા, એની સામે પછી વધારો થયો 10 એકમનું ઉત્પાદન છે એમાં પણ વધારો થયો, આપણને વધારો જોવા મળે છે ને? એટલે કે આ તમે છે એ કોની સાથે સરખાવી શકો કે જે આપણે પુરવઠા રેખા ભણ્યા હતા એમાં પણ એમ જ હતું ને, કિંમત વધતી હતી એની સાથે સાથે છે એ પુરવઠો પણ વધારવો પડતો હતો. તો પુરવઠ જો આવી રીતના બે વસ્તુ યાદ રહેશો રાખશો તો બે યાદ રહી જશે. પુરવઠામાં શું હતું કે કિંમત વધતી હતી સાથે સાથે પુરવઠો વધતો હતો, આમાં એમ જ છે ઉત્પાદન વધશે એટલે સાથે સાથે ખર્ચ વધશે, ઉત્પાદન ઘટશે તો સાથે સાથે ખર્ચ ઘટશે. ઓલું માંગ અને કિંમત લઈ લો અને એમાં છે વ્યસ્ત સંબંધ હતો, પણ આમાં શું હતું કે કાંઈ ફેરફાર જ ન થતો સ્થિર ખર્ચમાં. તમે ઉત્પાદન વધારો કે ઘટાડો તો એ ખર્ચ તો આપણો સ્થિર છે એ રહેવાનો જ છે. હવે આપણે ભણીએ કુલ ખર્ચ. જો અહીંયા મેં જે તમને આ સમજાવ્યું ને એ જ તમને ચોપડીમાં આપેલું છે. તો હવે આપણે જોઈએ કુલ ખર્ચ. હવે કુલ ખર્ચ એ શું છે? તો કુલ ખર્ચ છે એ સ્થિર ખર્ચ અને અસ્થિર ખર્ચનો સરવાળો. એટલે શું થાય? કુલ ખર્ચ જો અનુસૂચિનો સરવાળો, જે આપણે આગળના લેક્ચરમાં જે અનુસૂચિ ભણી ગયા ઉદાહરણ, એ અને આ અનુસૂચિ બંનેનો સરવાળો, એટલે શું થાય? કુલ ખર્ચ. તો આપણે કુલ ખર્ચ બરાબર આમ લખી છે કે ટોટલ કોસ્ટ બરાબર ટીએફસી ટોટલ ફિક્સ કોસ્ટ પ્લસ ટીવીસી ટોટલ વેરિયેબલ કોસ્ટ. એટલે કે કુલ ખર્ચ બરાબર કુલ સ્થિર ખર્ચ પ્લસ કુલ અસ્થિર ખર્ચ. આ છે એ ટોટલ કોસ્ટ શોધવાનું સૂત્ર, એટલે કે કુલ ખર્ચ શોધવાનું સૂત્ર. તો જુઓ તમે પુસ્તકમાં પણ જોઈ શકો છો કે કુલ ખર્ચ કઈ રીતના ગોત્યો છે. જો અનુસૂચિ આપી છે, તમે અનુસૂચિમાં ધ્યાન આપજો. કુલ ઉત્પાદનનું પ્રમાણ આપેલું છે એક સાઈડ 0 થી 50 સુધી. પછી એણે આપ્યું છે કુલ સ્થિર ખર્ચ છે, તો એમાં જો સ્થિર ખર્ચમાં છે એક જ રકમ હોય. કેમ કે ખર્ચ સ્થિર જ છે, ઉત્પાદન વધે કે ઘટે. તો 100 રૂપિયા સ્થિર ખર્ચ થતો હોય તો એ 100 રૂપિયા છે એ સ્થિર ખર્ચ આપણને આપેલો છે. એમાં કુલ અસ્થિર ખર્ચ આપેલો છે. તો હવે અસ્થિર ખર્ચ આપણે જોયું, અહીંયા આપણને 0 0 જોવા મળ્યો છે. અહીંયા હું સાઈડમાં છે એ લખી નાખું છું કુલ સ્થિર ખર્ચ. આ છે આપણો સ્થિર ખર્ચ. તો આ 100 રૂપિયા છે એ કુલ સ્થિર ખર્ચ છે અહીંયા બધાનો. અહીંયા હવે અહીંયા આપણે જોઈ શકીએ, અહીંયા હું લખું છું કુલ ખર્ચ. ઓકે, તો જો હવે આ બંનેનો સરવાળો તો તમે જોઈ શકો છો કે આપણે 100 અને 0 તો શું આવશે? 100 અને 180, 100 અને 150, 250, અહીંયા આવશે 310, અહીંયા આવશે 390, અહીંયા આવશે 490. બરોબર. તો આ શું થઈ ગયું કે કુલ ખર્ચ, અલા કુલ અસ્થિર ખર્ચ અને કુલ સ્થિર ખર્ચનો સરવાળો એટલે કુલ ખર્ચ. તો આપણે જે આમાં જે દર્શાવી છે કુલ ખર્ચ, આ રેખા જે દર્શાવી છે ટીવીસીની રેખા, એવી રીતના ટોટલ કોસ્ટની રેખા દર્શાવી હોય તો આપણે શું કરવાનું? કુલ સ્થિર ખર્ચ આગળની રેખા છે કુલ અસ્થિર ખર્ચની, અને આપણે હવે કુલ સ્થિર ખર્ચ છે એની રેખા દર્શાવી. તો કુલ સ્થિર ખર્ચની રેખા કેવી થશે? આવી થશે ને, એક્સ ધરીને સમાંતર, એક્સ ધરીને સમાંતર આ આપણી શું છે? કુલ સ્થિર ખર્ચ એટલે ટીએફસી રેખા. હવે આપણે કુલ ખર્ચની રેખા દર્શાવી છે. તો જ્યારે 0 ઉત્પાદન હતું ત્યારે તમે જોઈ શકો છો કે અહીંયા આપણું બિંદુ આવે 100. પછી જ્યારે 10 એકમનું પ્રમાણ હતું ત્યારે ખર્ચ 180 હતો, એટલે ક્યાં આવશે? 20 રૂપિયાનું ઉત્પાદન અને 180 એટલે અહીંયા. તો આવી રીતના છે એ આપણી છે આખી રેખા તૈયાર કરવામાં આવે છે. એટલે કે જ્યારે પણ છે ઉત્પાદન શૂન્ય હોય ત્યારે અમે અનુમાનિત છે એ રેખા દોરી છે ટીસી રેખા. ઓકે, ચાલો. તો આને કહેવાય છે કુલ ખર્ચની રેખા, આ છે કુલ સ્થિર ખર્ચની રેખા. હવે તમને ખ્યાલ આવી ગયો છે કુલ ખર્ચ, કુલ અસ્થિર ખર્ચ અને સ્થિર ખર્ચ કોને કહેવાય. સ્થિર ખર્ચ એટલે હજી એકવાર રિપીટ કરી દઉં કે ઉત્પાદનના પ્રમાણમાં છે એ વધારો કરો કે ઘટાડો, છતાં છે ખર્ચમાં કાંઈ પણ પ્રકારનો ફેરફાર થતો નથી તેને સ્થિર ખર્ચ તરીકે ઓળખવામાં આવે છે. પછી જ્યારે અસ્થિર ખર્ચ, ઉત્પાદનમાં છે એ વધારો કરો તો જે ખર્ચ વધે, ઉત્પાદનમાં ઘટાડો કરતાં જે ખર્ચ ઘટે,
ઉત્પાદન શૂન્ય હોય ત્યારે ખર્ચ પણ શૂન્ય હોય, તો તેવા ખર્ચને શું કહેવાય છે? અસ્થિર ખર્ચ તરીકે ઓળખવામાં આવે છે. અને જ્યારે કુલ ખર્ચ, સ્થિર ખર્ચ અને અસ્થિર ખર્ચના સરવાળાને કુલ ખર્ચ તરીકે ઓળખવામાં આવે છે. અસ્થિર ખર્ચને વેરિયેબલ કોસ્ટ કહેવાય છે, પછી છે સ્થિર ખર્ચને છે ફિક્સ કોસ્ટ કહેવાય છે, અને કુલ ખર્ચને શું કહેવાય છે? કુલ ખર્ચ એને ટોટલ કોસ્ટ તરીકે ઓળખવામાં આવે છે. તો આપણે છે એની અનુસૂચિ, એની વ્યાખ્યા કઈ રીતના છે, એ ખર્ચ દર્શાવવામાં આવે છે એના વિશે ભણ્યા. હવે અત્યારે આની પછી છે એ સરેરાશ સ્થિર ખર્ચ અને સરેરાશ અસ્થિર ખર્ચ વિશે આપણને આપ્યું છે, પણ આ ટોપિક છે એ આપણા સિલેબસમાં નથી. સરેરાશ સ્થિર ખર્ચ અને સરેરાશ અસ્થિર ખર્ચ તો એ છે આપણે લેતા નથી. તો એ પછી બેજ નંબર 52 ઉપર સરેરાશ ખર્ચ છે, ત્યાંથી આપણે અભ્યાસ કરવાનો છે. જો સરેરાશ સ્થિર ખર્ચ અને સરેરાશ અસ્થિર ખર્ચ નથી, 5.3.4 5.3.5 એ નથી, ટિક માર્ક કરી નાખજો. ચાલો હવે જો તમને સ્થિર ખર્ચ અને અસ્થિર ખર્ચ વિશે સમજાણું. હવે આપણે ભણવાનું છે સરેરાશ ખર્ચ વિશે, કે સરેરાશ ખર્ચ એટલે શું. તો જોઈએ, સરેરાશ ખર્ચને સરેરાશ કુલ ખર્ચ તરીકે પણ ઓળખવામાં આવે છે. સરેરાશ ખર્ચ એ એકમ દીઠ ખર્ચ છે. કુલ ખર્ચને ઉત્પાદનના એકમોથી ભાંગી અને સરેરાશ ખર્ચ મેળવવામાં આવે છે. જો શું કીધું છે, કુલ ખર્ચ એટલે કે કુલ ખર્ચને છે શેના વડે ભાગવાનું છે, ઉત્પાદનના એકમોથી. એટલે ઉત્પાદનના એકમો ક્યાં છે? અહીંયા ઉત્પાદનના એકમોથી ભાગવાથી જે ખર્ચ મળે એને શું કહેવાય? સરેરાશ ખર્ચ. જો અને કુલ સ્થિર ખર્ચ અને અસ્થિર ખર્ચના સરવાળાને કુલ સ્થિર ખર્ચ પ્લસ કુલ અસ્થિર ખર્ચને ઉત્પાદનનો એકમ વડે ભાગવાથી સરેરાશ ખર્ચ પ્રાપ્ત થાય છે. જો આપણને છે અહીંયા કુલ અસ્થિર ખર્ચ અને સ્થિર ખર્ચ છે એનું સૂત્ર પણ આપેલું છે, કે આપણે સરેરાશ ખર્ચ છે એ શોધવો હોય તો કયું સૂત્ર આવે? પહેલાં હું બોર્ડ સાફ કરી નાખું પછી સૂત્ર લખું. જો કન્ફ્યુઝ ન થઈ જતા કુલ સ્થિર ખર્ચ કુલ અસ્થિર ખર્ચ, કેમ કે બધા શબ્દો બોલવામાં સરખા જ લાગે. સ્થિર ખર્ચ છે, અસ્થિર ખર્ચ છે, સ્થિર પછી અસ્થિર તો અ લગાડવાનો, કુલ ખર્ચ છે એ યાદ રહી જાય. તો ચાલો આપણે શું ગોતવાનું છે? સરેરાશ ખર્ચ ગોતવાનો છે. ચાલો સરેરાશ ખર્ચ એટલે શું? તો કુલ ખર્ચને શેના વડે ભાગવાના? ઉત્પાદનના એકમોના પ્રમાણ, એટલે કે આપણે આ ઉત્પાદન જે કર્યું હતું જેટલા એકમો એના વડે, ઉત્પાદનના એકમોના પ્રમાણ મળતા ખર્ચને સરેરાશ ખર્ચ તરીકે ઓળખવામાં આવે છે. અથવા તો હવે જો તમને આમ થોડુંક આપણું છે મગજ કામ કરતું, એટલે કે કામ તો કરતું જ હોય, તો આ કુલ ખર્ચ છે એ શેનાથી બનેલો છે? સ્થિર ખર્ચ અને અસ્થિર ખર્ચથી. તો આનું બીજું સૂત્ર તમે બનાવી શકો ને, કે સ્થિર ખર્ચ અથવા જો તમને આ યાદ ન રહે તો અથવામાં કુલ ખર્ચ એટલે શું થાય? એક મિનિટ હો. સ્થિર ખર્ચ વત્તા અસ્થિર ખર્ચ છેદમાં અનુવા ઉત્પાદનના એકમનું પ્રમાણ, ઉત્પાદનના એકમનું પ્રમાણ. તો આ એનું છે બીજું સૂત્ર. આ યાદ ન રહે તો આ યાદ રાખો. તમને છે એમ પૂછાય કે સરેરાશ તમને છે વ્યાખ્યા લખવાની કીધે કે, તો તમને છે એ આ સૂત્રમાં વ્યાખ્યા યાદ રહી જશે. સરેરાશ ખર્ચ એટલે શું? તો કુલ ખર્ચને ઉત્પાદનના એકમોના પ્રમાણ વડે ભાગવાથી જે ખર્ચ મળે તેને સરેરાશ ખર્ચ તરીકે ઓળખવામાં આવે છે. સમજાણું? અથવા તો એમ લખી શકો, સ્થિર ખર્ચ અને અસ્થિર ખર્ચના સરવાળાને કુલ ખર્ચ કહેવાય છે, અને કુલ ખર્ચને ઉત્પાદનના એકમના પ્રમાણ વડે ભાગવાથી જે ખર્ચ મળે છે એને સરેરાશ ખર્ચ તરીકે ઓળખવામાં આવે છે. સમજાણું? એક બે વખત વ્યાખ્યા બોલશો એટલે તમને યાદ રહી જશે. ચાલો જો સરેરાશ ખર્ચને છે ઇંગ્લિશમાં શું કહેવાય છે? એવરેજ કોસ્ટ તરીકે ઓળખવામાં આવે. કુલ ખર્ચને તો ખબર છે ટોટલ કોસ્ટ, અને કુલ ઉત્પાદનનું પ્રમાણ એટલે ટીપી, એટલે કે ટોટલ પ્રોડક્શન. તો છે તમે આમ પણ યાદ રાખી શકો એસી, બરોબર. એવરેજ કોસ્ટ, પછી છે કુલ ખર્ચ તો આપણને ખબર છે, ટોટલ કોસ્ટ એકમનું પ્રમાણ, ઉત્પાદનના એકમનું પ્રમાણ એટલે કે ટોટલ પ્રોડક્શન, બરોબર. એટલે તમારું સૂત્ર જો ઇનશોર્ટ ટૂંકમાં કેવું થઈ જાય, એસી બરાબર ટીસી છેદમાં ટીપી, એવરેજ કોસ્ટ, ટોટલ કોસ્ટ અને ટોટલ પ્રોડક્શન.
ચાલો હવે જુઓ, આની છે અનુસૂચિ દ્વારા છે આપણે સમજીએ કે કવિ કેવી રીતના છે એ સરેરાશ ખર્ચ મેળવવામાં આવે છે. એટલું સમજાઈ ગયું ને? નો સમજાય તો તમે છે ક્વેશ્ચન છે એ કરી શકો છો, અથવા તો છે એ તમે ક્વેશ્ચન હોય તો ફોન દ્વારા અથવા તો છે એ અહીંયા સ્કૂલે આવી અને તમારો ક્વેશ્ચન સોલ્વ કરાવી શકો છો. ચાલો હવે આપણને આપ્યું છે, આપણે અહીંયા જોઈએ ઉત્પાદનના એકમનું પ્રમાણ, પછી આપેલું છે કુલ ખર્ચ એટલે ટીસી, અને પછી આપેલું છે સરેરાશ ખર્ચ એટલે કે એવરેજ ખર્ચ. ચાલો ઉત્પાદનના એકમનું પ્રમાણ એક છે, અહીંયા નવ છે, પછી અહીંયા બે છે તો અહીંયા સોળ છે, અહીંયા ત્રણ છે તો અહીંયા એકવીસ છે, અહીંયા ચાર છે તો અહીંયા અઠ્યાવીસ છે, પાંચ છે તો અહીંયા ચાલીસ છે. ચાલો એટલું રાખીએ છીએ. ચાલો તો હવે આપણું સૂત્ર શું હતું? જો તમને એમ પૂછાય કે સરેરાશ ખર્ચ છે એના વિશે છે નોંધ લખો, અથવા તો સરેરાશ ખર્ચની અનુસૂચિ બનાવી આકૃતિ દ્વારા સમજૂતી આપો, તો પહેલાં તો આપણે સરેરાશ ખર્ચની વ્યાખ્યા લખશું. બંને વ્યાખ્યા આવડે તો બંને, એક આવડે તો એક, પછી એનું સૂત્ર લખશું. જો ઇંગ્લિશ અને ગુજરાતી બંનેમાં લખશું, અને પછી આપણે લખવાની છે અનુસૂચિ અને એની આકૃતિ. તો સરેરાશ ખર્ચ આપણે કોને કહેતા હતા? કુલ ખર્ચને કેના વડે ભાગવાના? ઉત્પાદનના એકમોના પ્રમાણ. તો આપણને કુલ ખર્ચ આપેલો છે કેટલો? નવ. એને એક વડે ભાગાકાર કરો તો તમને શું મળે? નવ. અહીંયા છે સોળ, આ કુલ ખર્ચ થયો, તો સોળ ને બે વડે ભાગો તો આઠના ઘડિયામાં સોળ આવે ને, આઠ દુને સોળ. પછી અહીંયા સાત તેરી એકવીસ, સાત ચોક અઠ્યાવીસ, અહીંયા આઠ પંચા ચાલીસ. તો આ આપણને શું મળ્યો? સરેરાશ ખર્ચ. સમજાણું? હવે આની છે આકૃતિ કઈ રીતના હોય? તો આપણે છે એક્સ અક્ષ અને વાય અક્ષ દોરીએ છીએ. તો એક્સ અક્ષ અને વાય અક્ષ છે આ વાય અને આ એક્સ અક્ષ, એમાં આપણે છે એ ઉત્પાદનનું પ્રમાણ લખીએ છીએ. એક બે ત્રણ ચાર ને પાંચ એકમ સુધી આપણે રાખીએ છીએ. આ છે આપણું ઉત્પાદનનું પ્રમાણ અને આ છે કુલ ખર્ચ. ઓકે, સરેરાશ ખર્ચ. તો સરેરાશ ખર્ચ આપણને શું મળ્યો છે? બબ્બેનો ગેપ છે, બે ચાર છ આઠ દસ બાર. ચાલો તો આપણે છે હવે અનુસૂચિમાં છે એ શું લેવાનું છે? આ ઉત્પાદનના એકમોનું પ્રમાણ અને સરેરાશ ખર્ચ જે મળ્યો છે એ. તો ઉત્પાદનના એકમનું પ્રમાણ એક છે, તો એની સામે છે આપણને સરેરાશ ખર્ચ કેટલો મળ્યો? નવ. તો અહીંયા આવશે આઠ નવ અને દસ. પછી જ્યારે બે એકમનું પ્રમાણનું ઉત્પાદન કર્યું ત્યારે આપણે સરેરાશ ખર્ચ આઠ હતો, તો એ અહીંયા આવશે. જો યુ આકાર જેવી સેમ એવી કંઈક બનશે. ત્રણ એટલે કેટલા આવશે? સાત. તો પાછું ઉપર નીચે છ અને સાત, ત્રણ એટલે સાત. પછી પાછું ચાર એટલે કેટલા આવે? એમાં પણ સાત આવે છે. પછી પાછું પાંચ એટલે આઠ આવે છે. તો જો આપણી છે આ ખર્ચની રેખા કેવી બની? આ કઈને આપણે કુલ આ સરેરાશ ખર્ચની છે એ રેખા જોવા મળે છે, એવરેજ ખર્ચ. ચાલો તો કંઈક જુઓ, તમે જોઈ શકો છો કે સેજ આમ આકાર છે એ કંઈક યુ આકારની બને છે. બને છે ને? લાગે તો ખરા થોડોક યુ આકાર જેવું, હજી પણ આગળ આપણે કિંમત વધારી હોત તો યુ આકાર જેવું થઈ જાય. ચાલો તો સમજાણું. ચાલો હવે આપણે ચોપડીમાં આપ્યું છે જોઈએ. જેમ જેમ ઉત્પાદનનું પ્રમાણ વધતું જાય તેમ તેમ કુલ ખર્ચ વધતું જાય, અને શરૂઆતમાં સરેરાશ ખર્ચ ઘટે પછી સ્થિર જાય, અને ત્યારબાદ વધવાનું વલણ ધરાવે છે. ખર્ચના આ વલણોને આધારે આકૃતિ દોરવામાં આવે તે નીચે મુજબ પ્રાપ્ત થાય છે. આપણે છે દોરી કે છે શું કર્યું? કુલ ખર્ચને છે કેના વડે ભાગાકાર કર્યો? ઉત્પાદનના એકમના પ્રમાણ વડે. અને જે સરેરાશ ખર્ચ મળ્યો એ આપણો છે સરેરાશ ખર્ચ ગણાય છે, અને જેને આપણે છે શેના વડે? આકૃતિ વડે દર્શાવ્યું. તો એની રેખા આપણને યુ આકાર જેવી જોવા મળે છે. આકૃતિમાં ઓ એક્સ ધરી ઉપર છે ઉત્પાદન, અને વાય ધરી ઉપર સરેરાશ ખર્ચ દર્શાવ્યું છે. ઉત્પાદન વધતા સરેરાશ ખર્ચ ઘટે છે, અને અમુક ઉત્પાદન પછી સરેરાશ સ્થિર. ખર્ચના ઘટાડાની સરખામણીમાં સરેરાશ અસ્થિર ખર્ચનો વધારો વધી જાય છે, ત્યારે કુલ ખર્ચ વધે છે અને સરેરાશ ખર્ચની રેખા યુ આકારની બની જાય છે. જો યુ આકારની શા માટે બની જાય છે? કેમ કે
જ્યારે પણ છે સ્થિર ખર્ચ અને અસ્થિર ખર્ચ એટલે કે એક બે એકમોનું પ્રમાણ વધતું જાય છે એમાં ખર્ચમાં પણ ફેરફાર થતો જાય છે. સ્થિર ખર્ચ હોય તો એમ નામ રહે છે પણ અહીંયા અસ્થિર ખર્ચ આવી ગયો એટલે વધારો ઘટાડો જોવા મળે છે. પછી પાછો છે એ ખર્ચ સરેરાશ ખર્ચ જોવા મળે છે. એટલે કે સ્થિર ખર્ચ અસ્થિર ખર્ચ બંને છે એ આમાં આવી જાય છે અને સરેરાશ ખર્ચની રેખા યુ આકારની બને છે. કોઈ એક ઉત્પાદનને લઘુત્તમ બને ત્યારબાદ વધે છે માટે ખર્ચ રેખા એ યુ આકાર ધારણ કરે છે. તો જોયું આપણે કે સરેરાશ ખર્ચની રેખા કેવી છે યુ આકારની. જો હવે હું તમને સમજાવી દઉં કે તમને સરેરાશ ખર્ચ આખી વ્યાખ્યા પૂછાય તો તમારે છે એને કઈ રીતના છે આખી સમજાવી. તો સરેરાશ ખર્ચ છે એને સમજાવવા માટે તમારે પહેલાં તો સરેરાશ ખર્ચની વ્યાખ્યા લખવાની. તો સરેરાશ ખર્ચની વ્યાખ્યા શું હતી કે કુલ ખર્ચમાં છે કુલ ખર્ચને ઉત્પાદનના એકમોના પ્રમાણ વડે ભાગવાથી જે ખર્ચ મળે છે તેને સરેરાશ ખર્ચ કહેવામાં આવે છે. સરેરાશ ખર્ચ છે એની રેખા યુ આકારની હોય છે. સરેરાશ ખર્ચનું સૂત્ર બરાબર કરી કુલ ખર્ચ છેદમાં ઉત્પાદનના એકમોનું પ્રમાણ અથવા તો સ્થિર ખર્ચ પ્લસ અસ્થિર ખર્ચ છેદમાં ઉત્પાદનના એકમોનું પ્રમાણ. પછી એને જે આપણે ઇંગ્લિશમાં શું કહેતા હતા પછી એક પોઈન્ટ કરીને તમે લખી શકાય કે સ્થિર ખર્ચને એસી ખર્ચ રેખા એસી તરીકે ઓળખવામાં આવે છે એટલે કે એવરેજ કોસ્ટ તરીકે ઓળખવામાં આવે છે. એનું સૂત્ર પણ આમ થાય છે કે એસી બરાબર ટીસી છેદમાં ટીપી અથવા તો જે આપણું ઓલું હતું કુલ સ્થિર ખર્ચ અને કુલ અસ્થિર ખર્ચ. તો કુલ સ્થિર ખર્ચ એટલે ફિક્સ્ડ કોસ્ટ પછી જે વેરિયેબલ કોસ્ટ અને છેદમાં ટીપી. તો આ બંને સૂત્ર છે આપણને જોવા મળે છે. આ બે સૂત્ર લખી શકો છો અને પછી અથવા તો તમે છે આ ઇંગ્લિશમાં લખે આ એસી બરાબર તો એસીને શું કહેવાય છે સરેરાશ ખર્ચ, ટીસી તો કુલ ખર્ચ, ટીપી તો ટોટલ પ્રોડક્ટ એટલે કુલ ઉત્પાદનના એકમોનું પ્રમાણ. એવી રીતના તમે છે પોઈન્ટ પાડીને લખી શકો. પછી તમે અનુસૂચિ દર્શાવો અને આકૃતિ દર્શાવો. પછી તમે લખી શકો કે ઓ એક્સ ધરી પર ઉત્પાદનના પ્રમાણ એકમોનું પ્રમાણ દર્શાવવામાં આવ્યું છે, ઓ વાય ધરી ઉપર છે એ સરેરાશ ખર્ચ છે એનું પ્રમાણ દર્શાવવામાં આવ્યું છે. અને તમારે સમજાવવાનું પછી કે ઉત્પાદનના એકમોનું પ્રમાણ જ્યારે છે એ વધતું જાય છે ત્યારે શું થાય છે કે સ્થિર ખર્ચ એટલે અસ્થિર ખર્ચમાં છે એ વધારો થાય છે અને જ્યારે ઉત્પાદનના એકમોનું પ્રમાણ ઘટતું જાય છે પણ ખર્ચમાં કાંઈ પણ ફેરફાર થતો નથી. તેથી સરેરાશ ખર્ચની રેખા છે યુ આકારની બને છે. આ તમે લખો તો તમને છે 3 માર્ક તો મળી જાય. તમારે આકૃતિ દર્શાવવાની છે અને આ એક ખાસ ભૂલવાનું નથી કુલ ખર્ચ છે એને ભાગાકાર કરી અને અસ્થિર ખર્ચ આપણને મળે છે જેનાથી છે સરેરાશ સ્થિરની છે અનુસૂચિ આપણે દોરી શકીએ છીએ. આગળના લેક્ચરમાં છે આપણે સીમાંત ખર્ચ એના વિશે છે અભ્યાસ કરશું. જો બધા ખર્ચા જ આવે છે આવક નથી આવતી તમને એમ થતું હશે પણ આગળ પણ આપણે ભણવાનું છે સીમાંત આવક ને કુલ આવક ને. તો ચાલો વિદ્યાર્થી મિત્રો આટલું છે તમે તૈયાર કરજો અને કીધું છે એ પ્રમાણે છે આ સ્થિર ખર્ચ અને અસ્થિર ખર્ચ છે એનો આખો સવાલ લખજો. એટલે કે સ્થિર ખર્ચ એટલે શું, અસ્થિર ખર્ચ એટલે શું અને સરેરાશ ખર્ચ એટલે શું આકૃતિ અને અનુસૂચિ દ્વારા સમજાવો. આ ત્રણે ત્રણ પ્રશ્નો છે તમારે હોમવર્કમાં લખવાના છે. આભાર, થેન્ક યુ.